Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. હરે કૃષ્ણ બધાને. ઇસ્કોન મેંગલુરુ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આજે આપણે કન્ટિન્યુ કરવાના છે. આજે નવા જોડાયા હોય એ પોતાનું નામ ચાટ બોક્સમાં લખી શકો છો, કારણ કે દર વખતે અમારું નવું હજી હમણાં જ 2-3 સેશન થયા છે આપણા સદાચારના, અને આજે મે બેચના પણ જોડાવાના છે. તો તમે મને કૃપા કરીને લખી દો કે તમારા નામ સાથે કે તમે આજે જોડાયા છો. હરે કૃષ્ણ. તો અમને ખ્યાલ આવે ને અમે નોટ ડાઉન કરીએ કે કેટલા નવા જોડાયા છે અમારી સાથે, કારણ કે પછી આપણે એક અલગથી એક સેશન લેશું જે જેનું જેટલું મિસ થયું છે, બે સેશન જેટલું મિસ થયું છે, એ 2 સેશન આપણે એક્સ્ટ્રા લઈ લઈશું. તો એમાં તમારું જે મિસ થયું છે એને આપણે રિવાઇઝ કરશું. અને જેને જોડાવાની ઈચ્છા હોય, જે ફરીથી જોડાવા માંગતા હોય, જે એક્ઝિસ્ટન્સ છે, એ લોકો પણ જોડાઈ શકે છે. તો અમે લિંક અને દિવસ નક્કી કરીને તમને વોટ્સએપ પર મૂકી દેશું. નિયતિ માતાજી, તમે જે તમારી પાસે છે રેકોર્ડ, એમાં નામ બધા એડ કરી રાખો, જેથી કરીને પછી આપણને કોઈ કન્ફ્યુઝન નહીં. જે આજે જોડાયા હોય એમના નામ એડ કરી દો. અને બધાને રિક્વેસ્ટ છે, તમે અગર વિડીયો ઓન કરીને બેસો તો ખૂબ જ સરસ, મને સમજાય કે હું જે કહી રહી છું તમે બધાને સમજાય. જે તમે ટીચર્સ લોકો હોય, સ્પેશિયલી સ્ટુડન્ટ્સ લોકોને કહેતા હોઈએ છે, હું એઝ અ પ્રોફેશન ટીચર છું, એટલે હંમેશા રિક્વેસ્ટ કરું છોકરાઓને કે તમે શું કરો છો, તમારું બેકગ્રાઉન્ડમાં શું છે, વિડીયો ઓફ કરીને કેમ બેઠા છો. કારણ કે ક્યાં પણ છોકરાઓ વિડીયો ઓન કરીને ના બેસે જ્યાં એ લોકોને કમ્ફર્ટ ન હોય, કે બસ જોઈન થવા ખાતર જોઈન થયા હોય, તો અમે સ્પેશિયલી પહેલા જ રિક્વેસ્ટ અમારી એ હોય કે વિડીયો ઓન કરો તો અમને ખબર પડે કે તમે સાંભળી રહ્યા છો, બેઠા છો એક જગ્યા પર. અને આજે આપણે જે આપણી 3 સ્લાઇડ રહી ગઈ હતી લાસ્ટ સેશનની, એ પૂરી કરશું. અને એના પછી આપણે બે સ્કિટ અને એક જે છે સ્કિટ અને એક બંને સ્કિટ જ છે એકચ્યુઅલી. સ્કિટ એટલે કે ડ્રામા, જેમાં 15 કે જેટલા પણ આપણે જોડાશું એમાંથી આપણે 2 ગ્રુપ ડિવાઈડ થશું. એક ગ્રુપ એનામાં ચર્ચા કરશે, એટલે કે સ્કિટ ડ્રામા કરશે, નાટક કરશે, જેમાં એમને વૈષ્ણવ આચાર શું છે, આપણે શું શીખ્યા, આચરણ, એના વિશેનું તમારે શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ, એના વિશેની તમે લોકો ગ્રુપ ડિસ્કશન કરીને એક સ્કિટ તૈયાર કરશો. બીજું ગ્રુપ છે પ્રણામ વિશે કરશે, કે આપણે લાસ્ટ સેશનમાં પ્રણામ વિશે જાણ્યું હતું કે કયું પ્રણામ સ્ત્રીઓ માટે છે, વૈષ્ણવ પ્રણામ કોને કહેવાય, અને શું કરવું જોઈએ. અને આપણે શું જ્યારે આપણે મંદિરમાં જઈએ, જ્યારે આપણે આપણા શિક્ષા ગુરુને મળીએ, આધ્યાત્મિક ગુરુને મળીએ, ત્યારે આપણે શું આચરણ આપણે ફોલો કરવું જોઈએ, એના વિશેની ચર્ચા. સાથે સાથે મહેમાનોને આવકારવાની, જ્યારે પણ આપણે મહેમાનો આપણા ઘરમાં આવે, કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિ આવે, નાનાથી મોટું, જે આપણે ચર્ચા કરી હતી કે કોઈ પણ, એટલે કે આપણા ઘરમાં કોઈ નોકર પણ આવે, કે કોઈ આપણને હેલ્પ કરવા વાળું પણ કોઈ આવે, તો એને આપણે કેવી રીતના આવકારીએ, એના વિશેનું પણ તમારે એક સ્કિટ રેડી કરવાની છે. તો આપણે ગ્રુપમાં વેચાઈ જશું, અને ગ્રુપ બ્રેકઆઉટ ગ્રુપમાં જેટલા 10 અગર જોઈએ છે તો આપણે 21 જણ છે,
એમાં બ્રેકઆઉટ રૂમમાં તમે 10-10 જણ વેચાઈ જજો. તમને એવું લાગે તો તમારામાંથી કોઈ એક જણ બોલવા માંગતું એક જણ બોલો, ને તો વારાફરતી તમે તમારા વ્યૂઝ તમે નાખી શકો છો, તમે એક્સપ્રેસ કરી શકો છો. તો તમારે આપણે કેવું ના, આ બહુ ટાસ્ક જેવું છે, કારણ કે અમુક લોકો ખુલીને નથી બોલી શકતા, તો દે કેન હેલ્પ, દે કેન સપોર્ટ. એવી રીતના, ને જેને લીડ લેવું હોય એ લઈ શકે છે, ને તો તમે પોતાની રીતે એક જણ બોલી શકો છો. એવી રીતના આપણે ચર્ચા કરીશું તો આપણને ખ્યાલ પણ આવશે. અને એ એવું નથી કે વન વે કમ્યુનિકેશન, હંમેશા એવું હોય છે કે હું બોલતી રહું છું અને તમે સાંભળતા હો છો, પણ આજે આપણે એવું નથી કરવાના. આજે આપણે બધા જ બોલશું, બધા જ સ્કીટ દ્વારા. અને આપણે જ્યારે નાના હતા ત્યારે આપણને કોઈને ચાન્સ પણ નહીં મળે, તો આ ચાન્સ છે, આ પ્લેટફોર્મ છે. વી કેન એક્સપ્રેસ. આપણા ઘરે જ કમ્ફર્ટ ઝોનમાં બેસીને જ આપણે આ કાર્ય સંપન્ન કરવાનું છે, અને મજા પણ આવશે અને જાણવા મળશે એ અલગ. અને આપણે કેટલું સમજ્યા છે એના વિશેની ચર્ચા. ક્વેશ્ચન છે, ગયા વખતે પણ ક્વેશ્ચન રહી ગયો હતો આપણો. એ ક્વેશ્ચન એની પણ ચર્ચા કરીશું. ખૂબ જ જરૂરી છે ચર્ચાઓ કરવાની. તો આપણે એન્ડમાં એ ચર્ચાઓ પણ કરીશું. અને અગર ઇન બિટવીન મને લાગ્યું કે આપણે આ ચર્ચા કરવી જરૂરી છે, તો આપણે એ ચર્ચા પણ લઈ લઈશું. અને રહી વાત, આપણે શું આપણે નક્કી કર્યું હતું કે આપણે એક ભજન લઈશું, અને ઘણી બધી વસ્તુઓ આપણે એડ ઓન કરવાના છે આમાં. પણ આજે આટલું જ છે કે 2 સ્કીટમાં આપણને કેટલો સમય મળે છે, 1 કલાકના ટાઈમમાં આપણે કેટલું કરી શકીએ છીએ એ કરશું. અને એના પછી નેક્સ્ટ સેશનથી આપણે સ્ટાર્ટિંગના 15 મિનિટ્સ આપણે શ્લોકા, પ્રણામ મંત્રના જે શ્લોકા યાદ કરવાના. બધા તો જે લેવલ 2 લેવલ 3 પર છે, લેવલ 4 પર છે, એમને તો ખબર હશે કે કયા કયા પ્રણામ મંત્રો હોય છે. પણ જે નવા જોડાયા છે એમના માટે આપણે એડ ઓન કરશું કે કયા કયા મંત્ર, ગુરુ મંગલાચરણથી લઈને ગુરુ મંત્ર, પછી વિગ્રહ, કૃષ્ણ ભગવાનના વિગ્રહ સામે આપણે કયો મંત્ર બોલવો જોઈએ જ્યારે આપણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા હોય, પંચાંગ પ્રણામ કરતા હોય ત્યારે. તો ચલો શરૂઆત કરીએ આજની. અને જે નવા જોડાયા છે વેલકમ, અને જે આપણી સાથે ડે 1 થી છે એમને પણ ઇસ્કોન બેંગ્લોર ખૂબ ખૂબ સ્વાગત કરે છે તમારું. અને આપણે આજની ચર્ચાની ક્લાસની શરૂઆત કરીએ. હરિ બોલ. તો આપણે અહીંયા સ્ટાર્ટિંગથી હું સ્ટાર્ટ કરું. તો જે નવા આવ્યા છે એમના માટે કન્ફ્યુઝન ન હોય કે આપણે ક્યાં ઇન બિટવીન ચાલુ કરીશું તો એમને કન્ફ્યુઝન લાગશે. તો સ્ટાર્ટિંગથી થોડી 2-3 મિનિટ લઈ લઈશ, અને પછી સ્લાઇડ જતી કરીશ રીડ કરીને. એક્સપ્લેનેશન આપણે જ્યારે આપણે એક્સ્ટ્રા ક્લાસ લઈશું એમાં હું ડિટેલમાં આપણે ડિસ્કશન કરીશું ત્યારે. હરે કૃષ્ણ. શિલા પ્રભુપાદ. ओम अज्ञानतिमिरान्धस्यां ज्ञानाञ्जनाशलाकया चित्सुनिमित्तं येन तस्मै श्रीगुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वापदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातां सहगण रघुनाथां वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखावितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेशे गोपिका कांता राधाकांता नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेक्षाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर शिवसादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे.
दंडवत प्रणाम श्री भक्ति वेदांत स्वामी शिला प्रभुपाद की जय। હરે કૃષ્ણ બધાને। તો આજે શિલા પ્રભુપાદના આશીર્વાદ સાથે અને પ્રણામ સાથે આપણે આપણો આજનો ક્લાસની શરૂઆત કરીએ। તો હવે આપણે અહીંયા હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપીશ ગોપિકા કાંતા રાધા કાંતા નમોસ્તુતે। એ આપણે જ્યારે પણ આપણે શ્રી કૃષ્ણના વિગ્રહની સામે હોઈએ છીએ ત્યારે આ પ્રણામ આપણે જ્યારે દંડવત પ્રણામ કરતા હોઈએ અને સ્ત્રીઓ જ્યારે પંચાંગ પ્રણામ કરતી હોય ત્યારે આપણે આ મંત્ર બોલવાનું હોય છે। જેમને ના ખબર હોય ત્યારે હમણાં આપણે જોયું કે પંચાંગમાં આપણે આગળ જોઈશું કે પંચાંગ આપણે જ્યારે પ્રણામ કરતા હોય તો આપણે કેટલા શરીરના અંગોને આપણે પંચાંગ અંગ દંડવત અને અષ્ટાંગમાં 8 અંગોનો આપણે ઉપયોગ કરતા હોય છે। ત્યારે આપણે શું વાણી એટલે કે મંત્ર ભાવ સાથે એ ભાવ વગર અગર જો કોઈ મંત્ર વગર અગર આપણે પ્રણામ કરીએ તો એ ભાવ પણ ના કહેવાય અને એનું શિલા પ્રભુપાદ કહે છે કે એનું કોઈ જ અર્થ નથી। જ્યારે તમે કોઈ પણ વિગ્રહ સામે આપણા શ્રી કૃષ્ણના વિગ્રહ સામે જ્યારે આપણે ખાલી ફક્ત લોકોને જોઈને આપણે જ્યારે આમ પ્રણામ કરતા હોય અને આપણા મનમાં કોઈ મંત્ર ન હોય તો એ ફક્ત એક એક્સરસાઇઝ જેવું છે। દંડવત પ્રણામ પણ કરીએ તો એ જ્યારે આપણે વાણી મંત્ર ના બોલીએ તો એક એક્સરસાઇઝ જેવું કહેવાય છે। તો જરૂરી છે જ્યારે પણ આપણે વૈષ્ણવ આચરણ આ જરૂરી છે જ્યારે પણ આપણે પ્રણામ કરીએ ભગવાનને ત્યારે આપણે આ મંત્રો બોલવો જરૂરી છે। તો આપણે નવા ડિવોટી બન્યા હોય એટલે આપણને ખબર ન હોય કે આપણે જોતા હોય કે બધા ઇસ્કોન મંદિરમાં દંડવત પ્રણામ કરતા હોય છે અને ડાબીની સાઈડ તો જ્યારે હૃદય ભગવાનની તરફ હોવું જોઈએ અને કોઈ દેવી દેવતાઓને આપણે જ્યારે પ્રણામ કરીએ તો આપણે ઓપોઝિટ સાઈડ હોવું જોઈએ એટલે રાઈટ હેન્ડ સાઈડ હોવું જોઈએ અને જ્યારે આપણે ભગવાનને પ્રણામ કૃષ્ણ ભગવાનને પ્રણામ કરતા હોય તો આપણું હૃદય એમના તરફ હોવું જોઈએ એટલે ડાબી સાઈડ આપણી એમના તરફ હોવું જોઈએ। તો આપણે જોતા હોઈએ છીએ કે આપણે ઓબ્ઝર્વ પણ કરતા હોઈએ છીએ કે એ લોકો કેવી રીતના પ્રણામ કરે તો આપણે આ ઓબ્ઝર્વેશન સાથે આપણે આ જાણ્યું આજે કે કેવી રીતે આપણે ભગવાનને પ્રણામ કરવું જોઈએ। તો વૈષ્ણવ સંસ્કૃતિ અભ્યાસક્રમ કૃષ્ણ ભાવનામૃતની આંતરરાષ્ટ્રીય સંઘના સ્થાપક આચાર્ય એસી ભક્તિ વેદાંત સ્વામી શિલા પ્રભુપાદના ઉપદેશોના આધારે। તો વૈષ્ણવ સંસ્કૃતિનો અભ્યાસક્રમ પાઠ 2 થયો હતો લાસ્ટ સેશનમાં। તો ઔપચારિક સ્થળોએ વૈષ્ણવ શિષ્ટાચાર કેવો હોવો જોઈએ જે નવા છે એમના માટે અને જે પહેલાથી જોડાયા છે એમના માટે રિવિઝન। તો તે ભક્તિનું પ્રમાણ જુએ છે હંમેશા આપણે ભગવાનને પ્રણામ કરીએ અને આપણે જો પ્રોનાઉન્સિએશન નહીં હોય પણ ભગવાન હંમેશા એમનો ભાવ જોવે છે। પણ આપણે અહીંયા સદાચાર કોર્સમાં જોડાયા છે તો એટલું તો આપણને જ્ઞાન હોય કે આપણે શું બોલવું જોઈએ। તો હંમેશા ખોટું વ્યાકરણ જ્યારે વિષ્ણુએ નમઃ બોલવાની બદલે આપણે શું બોલવું જોઈએ વિષ્ણવે નમઃ એનું ઉચ્ચારણ કરતા હોઈએ છીએ। એની આપણે હંમેશા ચર્ચા કરશું એટલે હું થોડું રિવાઇઝ કરી છું। મેઇન વર્ડ્સ જે ટાઇટલ છે એ જ વાંચી જઈશ। રાજાની તેના મહેલમાં પૂજા થાય છે એનો મતલબ એમ છે કે આપણે હંમેશા જ્યારે પણ આપણી ઘરમાં ભગવાન હોય અને ઘણા બધા દેવી દેવતાઓ છે આપણે હમણાં જ જોડાયા છે એટલા માટે આપણને ખબર નથી પણ હવે જ્યારે પણ તમે ભગવાનની કોઈ પણ સેવા કરો તો પહેલા કૃષ્ણ ભગવાનની સેવા પહેલા હોવી જોઈએ કારણ કે એ રાજા છે અને પૂર્ણ પુરુષોત્તમ છે। તો એમના માટે આપણી સેવા પહેલું અગ્ર સ્થાને હોવું જોઈએ અને પછી આપણે બીજા બધા દેવી દેવતાઓનું હંમેશા જે પણ આપણે સ્નાન કરાવતા હોય કંઈ પણ તમે જે પણ પ્રસાદ ફૂલ ચડાવવાથી લઈને બધું જ જે પણ આપણે સેવા આપતા હોય એ સેવા પહેલા આપણે ભગવાનની કરવી જોઈએ। હવે નારદ પુરાણમાં કૃષ્ણ પ્રણામ કેવી રીતના કરવું એના વિશેનું આપણે ગયા સેશનમાં ચર્ચા કરી। તો પ્રણામના પ્રકારો આપણે જાણ્યા। દંડવત પ્રણામ હાથ પગ ઘૂંટણ છાતી માથું આંખો મન અને શબ્દો એટલે વાણીની સાથે મંત્ર હોવું જરૂરી છે ને ભાવ। તો આમાં આપણે 1 2 3 4 8 વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એટલે એને અષ્ટાંગ પ્રણામ પણ કહેવામાં આવે છે। પંચાંગ પ્રણામ તો હાથ ઘૂંટણ માથું મન અને શબ્દો એ સ્ત્રીઓ માટે છે અને દંડવત પ્રણામ પુરુષો માટે। પ્રણામ મુદ્રા જ્યારે પણ આપણે વૈષ્ણવ જન મળીએ તો આપણે હંમેશા માથું નમાવીને હંમેશા પ્રણામ કરીએ છીએ। આ વૈષ્ણવ એટિકેટમાં આવે છે એટલે ખૂબ જ જરૂરી છે કે ક્યારે પણ આપણે કોઈને પણ મળીએ એવું જરૂરી નથી કે વૈષ્ણવ જનને પણ મળીએ નોન ડિવોટીને પણ મળીએ
કોઈને પણ મળીએ તો આપણા ભાવ, આપણું આચરણ હંમેશા એમને શિલા પ્રભુપાદ હંમેશા કહેવાય કે આપણે આપણા આચરણથી વૈષ્ણવ છીએ, વિષ્ણુ ભક્ત છીએ, એમને ખબર પડી જાય. કારણ કે આપણા આચરણ જ એવા હોય. આપણે બોલીએ ને આપણું જે આચરણ આપણે જે કહીએ કે આપણે કોઈને મળીએ, કોઈ પણ આપણા સામે સમક્ષ આવે તો આપણો ભાવ એમના પ્રત્યે કેવો છે. ભલે કોઈ પણ હોય, આમાં આગળ ગયા વખતે આપણે ચર્ચા કરી હોય કે દુશ્મન પણ હોય, પણ એની સાથેનો ભાવ પણ, કારણ કે સમભાવ, ડિવોટી એટલે ભક્ત. કોણ ભક્ત? હંમેશા દરેક પરિસ્થિતિમાં સમભાવ હોય, એટલે જેને પણ મળે એની સાથે પણ એના ભાવો પણ સમ હોય. બધા જીવો એના માટે શું હોય છે? સરખા હોય છે. એટલે એ પ્રમાણે એના મનમાં ભાવ હોવા જરૂરી છે. તો પ્રણામ કરતી વખતે ટાળવા માટેના ઉલ્લંઘનો, એમાંનો એક ક્વેશ્ચન હતો, એની પણ ચર્ચા આપણે કરશું. જ્યારે ભગવાન આરામ કરે છે ત્યારે, જ્યારે પણ દરવાજા મંદિરના પટ બંધ હોય ત્યારે આપણે ક્યારે પણ શું કહેવાય છે, આપણે વિગ્રહની કહેવાય કે પ્રતિક્રમા પણ ન કરવી જોઈએ અને પ્રણામ પણ ન કરવા જોઈએ. કારણ કે એ બે સમયે ભગવાન આરામ કરતા હોય છે. કાં તો ભોજન હોય એમનું, પ્રસાદ લેવાનો સમય હોય, કાં તો એ આરામ કરતા હોય. ત્યારે ક્યારે પણ આપણે ભગવાનને પ્રણામ ત્યારે એ સમય ટાળવો જોઈએ ને કરવું જ ન જોઈએ. માત્ર એક હાથથી પ્રણામ ન કરો ભગવાનને. હંમેશા આપણે ક્યારે પણ કોઈ પણ આપણે વ્યક્તિને આપણે આવકારીએ તો બંને હાથનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો એ જરૂરી છે કે ક્યારે પણ માળા અગર હાથમાં હોય ને આપણે માળા કરતા કરતા હરે કૃષ્ણ બોલવું એ પણ એક અપરાધ છે. એટલે ધ્યાન રાખવાનું છે કે આપણી માળા પતી જાય પછી આપણે એને બાજુમાં ને તો ગળામાં આપણે લઈ શકીએ અને પછી બંને હાથથી ફૂલ હેન્ડ ઉપર કરીને આપણે શરણાગતિ લેવાની હોય છે. તો એક હાથથી પણ પ્રણામ ન કરવો જોઈએ ક્યારે પણ. તેના શરીરના ઉપરના ભાગમાં વસ્ત્રો પહેર્યા હોય. હવે આપણે જોઈએ છીએ કે સ્પેશિયલી એવું થતું હોય છે કે જીન્સ અવોઇડ કરવું જોઈએ મંદિરમાં. આપણે જો પહેલા જ આચરણ કેવું હોવું જોઈએ આપણું, વૈષ્ણવ આચરણ શું હોય છે. પુરુષોનો પોશાક અને સ્ત્રીઓનો પોશાક ખૂબ જ મહત્વનું છે. વૈષ્ણવ એટલે આપણી જે સંસ્કૃતિ છે, ભારતની સંસ્કૃતિ છે, કે હંમેશા આપણે ઇન્ડિયન વેર, ટ્રેડિશનલ વેરમાં હોવા જોઈએ. કોઈ પણ મંદિરમાં જઈએ, ક્યાં પણ આપણે જઈએ, સ્પેશિયલી આપણે ઇસ્કોન મંદિરમાં જોઈએ છીએ કે માતાજીઓ અને પ્રભુજીઓ કેવા પ્રોપર એક ઉપવસ્ત્ર અને નીચેનું વસ્ત્ર પણ એમનું ફૂલ હોય છે. હંમેશા આપણે જોઈએ છીએ કે ચલો આપણે આમ ફરવા જઈએ તો આપણે 3/4 પહેરીને જતા હોય છે. પુરુષો માટે પણ અને સ્ત્રીઓ માટે પણ એ લાગુ પડે છે કે આપણે હંમેશા 3/4 પહેરીને નહીં, ફૂલ પેન્ટ હોવું જોઈએ. એટલા માટે એના માટેનું ખાસ અહીંયા કહેવામાં આવે છે કે તેના શરીરના ઉપરના ભાગમાં વસ્ત્રો અને જે નીચેના ભાગનું હોય છે ફૂલ ફ્લેજ પૂરું શરીર ઢંકાયેલું હોય છે, સ્ત્રીઓનું પણ અને પુરુષોનું પણ. એની વધારે ચર્ચાની ખાલી એટલું છે કે આપણે જ્યારે પણ જઈએ મંદિરમાં તો પોશાકનું પણ ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. સ્પેશિયલી આપણે હમણાંથી જ આપણા છોકરાઓને, બાળકોને શીખવાડીએ કે આપણે જીન્સ ટી શર્ટ અવોઇડ કરીને કુર્તી, દુપટ્ટો ને એ લઈને જઈએ તો પણ ચાલે. અને એમને હમણાંથી જ એવું ઘડતર હોય તો એમને એ જ્યારે મોટા થાય તો ક્વેશ્ચન્સ, જ્યારે આપણા માટે ઘણા બધા ક્વેશ્ચન્સ આવી જાય. આપણે લોજિકલી ક્વેશ્ચન બોલીએ કેમ ના ચાલે, કપડાં તો પહેર્યા છે એવું. પણ આપણી સંસ્કૃતિ શું છે, વૈષ્ણવ આચાર શું છે, એ આપણે ખૂબ મહત્વનું છે આપણા માટે. શાંતિથી પ્રણામ મંત્રોનો પાઠ કરવો, કારણ કે એ જરૂરી છે. જ્યારે હંમેશા આપણને કહેવામાં આવે છે કે આપણે મંત્ર જાપ, મહામંત્ર પણ કરીએ છીએ તો આપણા ફટાફટ માળા પૂરી કરવાના ઓલાથી નહીં, અટેન્ટિવલી. તો કંઈ પણ આપણે કોન્શિયસલી બધું કરતા હોય તો એ શાંતિથી પ્રણામ પણ આપણે જ્યારે પણ કેવું કે આપણને એવું લાગે, ઓડ લાગે, નવા ડિવોટી હોય તો આપણને ઓડ લાગે કે આ લોકો તો, એ લોકો માટે નવું નથી, વૈષ્ણવો માટે નવું નથી. પણ આપણે જ્યારે નવા બનાવ્યું તો આપણે ક્યારે પણ ઝૂકીને કે પ્રણામ કરતા હોય તો મનમાં એમ થાય કે કેટલા મિનિટ માટે કરવાનું છે. પણ એ શાંતિથી જેટલું આપણને આવડે છે, જે મંત્ર આપણને બોલવાનું છે, મંત્ર શાંતિથી એ ભાવ સાથે આપણે બોલીને ઊભા થવાનું છે. તો ખૂબ જ જરૂરી છે. કૃષ્ણની હાજરીમાં આધ્યાત્મિક ગુરુને પ્રણામ ન કરો. આ ક્વેશ્ચન હતું, કયા ચર્ચા હતી કૃષ્ણની હાજરીમાં. તો હવે એવું છે કે જ્યારે પણ આપણે મંદિરમાં જઈએ તો આપણને કોઈ પણ મળી ગયું તો આપણે પહેલા એમને હાય હેલો કરવાની બદલે
પહેલું કામ આપણે મંદિરે શા માટે જઈએ છીએ? ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનને મળવા માટે. તો પહેલું જ કામ આપણે પહેલા શું કરવાનું છે? પહેલા આપણે ભગવાનને દર્શન કરીને, એમને પ્રણામ કરીને પછી આપણા કોઈ પણ આધ્યાત્મિક શિક્ષા ગુરુ મળે એને આપણે પ્રણામ કરવા જોઈએ. અને અગર જો મંદિરના પટ બંધ છે તો તમે વૈષ્ણવ જન તમારા શિક્ષા ગુરુને તમે પ્રણામ કરી શકો છો. અને હવે ક્વેશ્ચન આવશે કે સામે જ્યારે કૃષ્ણ ભગવાનનું વિગ્રહ હોય ત્યારે અને સામે શીલા પ્રભુપાદ છે, તો શીલા પ્રભુપાદ કોને રિપ્રેઝેન્ટ કરે છે? એક વ્યાસ એમાં બેઠા છે, આસન પર બેઠા છે, તો એ રિપ્રેઝેન્ટેટિવ પ્રતિનિધિ છે વ્યાસ ગુરુના. તો એમને એક આપણા માટે ખૂબ જ ઊંચા સ્થાન પર છે. એટલા માટે એમને અને આપણે કૃષ્ણ ભગવાનને હંમેશા પ્રણામ કરવો જોઈએ. પણ જ્યારે પણ આપણી એવી હાજરી હોય, ક્યારેક આપણે જોઈએ કે આધ્યાત્મિક ગુરુઓ મળી જાય, કોઈ વૈષ્ણવ જન મળી જાય, તો એની સાથે સામે ક્યારે પણ આપણે ભગવાનને સૌથી પહેલા આપણે ભગવાનને પ્રણામ કરવો જોઈએ, નહીં કે બીજા વૈષ્ણવજનોને. તો આ કૃષ્ણની હાજરીમાં આધ્યાત્મિક ગુરુને પ્રણામ ન કરો. આધ્યાત્મિક ગુરુ એટલે કે આપણા શિક્ષા ગુરુ, જે ભાગવતમનો ક્લાસ લેતો હોય ત્યારે, જ્યારે તમે જોશો કે જ્યારે મંદિરના પટ બંધ થઈ જાય પછી જ ભાગવતમના ક્લાસની શરૂઆત થાય છે. તો આ છે એ આ વચ્ચે જે આપણે જોઈએ છે એમાં આપણે ત્યારે મંદિરનો પટ બંધ થઈ જાય પછી આપણે આધ્યાત્મિક જે આપણા ભાગવતનો આપણો ક્લાસ લઈ રહ્યા છે, સેશન લઈ રહ્યા છે, એને આપણે પ્રણામ કરવાનું હોય છે. તો આ કૃષ્ણની હાજરીમાંનો આ ક્વેશ્ચન હતો. તો આઈ હોપ તમારું આ ક્વેશ્ચનનું આન્સર મળી ગયો હોય. અને પગ શીલા પ્રભુપાદ અથવા ગૌરાંગની દિશામાં નિર્દેશ કરતો હોય ત્યારે તો આપણને ખૂબ જ જરૂરી છે કે આપણે કેવી રીતના આપણે એકબીજાને જ્યારે પ્રણામ કરતો હોય તો આ વસ્તુ આપણે અવોઇડ કરવાની હોય છે. તો આના વિશેનું આપણે ચર્ચા કરી હતી. તો મંદિર શિષ્ટાચાર વિશે પણ કે જ્યારે ચરણામૃત ખૂબ જ જરૂરી છે આપણા માટે. અને પુષ્પમાળા, જે પણ ભગવાન તરફથી આપણને પુષ્પમાળા હોય છે એની શું વેલ્યુ છે અને એનાથી શું આપણે કોઈ પણ પાપી કર્મોની પ્રતિક્રિયાથી મુક્ત થઈ જાય છે. અને આરતી, સ્પેશિયલી આરતીના વિશેની પણ ચર્ચા કરી હતી. તો આ તમને PDF જે પણ લાઈવ જે સેશન હશે રેકોર્ડિંગમાં તમને મળી જશે. અને આપણને ખબર છે કે ગયા વખતે જે જોઈન થયા છે એને ખબર છે, અને બીજા જે નવા જોડાયા છે એની આપણે પછીથી ચર્ચા કરીશું. નૃત્ય ખૂબ જ જરૂરી છે, એના વિશેની પણ ચર્ચા થઈ હતી. બંને હાથ ફૂલ શરણાગતિથી આપણે હંમેશા નૃત્ય કરતા હોય છે, પણ જ્યારે હવે લોકોને બીજી બધા સ્ટેપ કરવાનું આપણને ખબર છે. આપણે જોવું છે કે જ્યારે ઇસ્કોન મંદિરમાં આપણે જ્યારે સહકીર્તન ચાલતું હોય તો કેવી રીતે બધા નૃત્યોમાં ભાગ લેતા હોય છે. અને જો નૃત્ય કરતા કરીએ તો આપણા જેટલા પણ પાપો હોય ગયા જન્મના એ બધાનું કહેવાય કે શું થઈ જાય છે? નિવારણ થઈ જાય છે. તો એ ખૂબ જ જરૂરી છે. અને પ્રશ્નો કેવી રીતના આપણે આપણી સામે બેસેલા વ્યક્તિનું હંમેશા એમને ધ્યાનમાં રાખીને, વિષયને ધ્યાનમાં રાખીને એવા પ્રશ્ન પૂછવા જોઈએ, એની ચર્ચા કરી હતી આપણે. પછી શક્તિ, જ્યારે આપણે સામે જે વ્યક્તિ છે એની જ્ઞાનની કેટલું એને જ્ઞાનનું ખબર છે એના વિશેની આપણે હંમેશા ક્રોસ ચેક કરવા માટે ક્યારેક આપણને ખબર છે પણ આપણને એવું લાગે છે અને પૂછીને જોવું કે એને ખબર છે કે નહીં ખબર છે. એવા જ્યારે પરિપ્રશ્ન પૂછે છે તો હંમેશા શું એક તો ડિસ્કમ્ફર્ટ એન્વાયરમેન્ટ ક્રિએટ થાય છે. ઉપરથી અહીંયા જે ફક્ત લડવાની ભાવના જ પેદા કરશે, એટલે રિસ્પેક્ટ નહીં આપી શકીએ આપણે એકબીજાને. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આ આપણા જીવનમાં પણ આ લાગુ પડે છે કે આપણે હંમેશા આવી જજમેન્ટલ સ્થિતિ પેદા કરતા હોય છે જાણે સામે બહુ સરળ રીતે બધું કહેવાય સોલ્વ થઈ જતું હોય, પણ આપણે એને હંમેશા શું કહે છે? કોમ્પ્લિકેટ બનાવી છે. જેમ સરળ અને સહજ થઈ જઈએ ને તો બધું જ એકદમ આપણા માટે ઈઝી થઈ જાય. પણ આપણે આપણા દ્વારા પૂછાયેલા ક્વેશ્ચન્સ કે
ક્યારેક ક્યારેક સામેવાળા વ્યક્તિને પણ ડિસ્કમ્ફર્ટ કરાવે છે અને આપણને પણ, તો એ અવોઇડ કરવું ખૂબ જ જરૂરી છે. અને પછી એ વસ્તુનો ક્યારે અંત નથી આવતો. જ્યારે આપણે ડિસ્કશન ને ચાલતું હોય ત્યારે એ વસ્તુનો ક્યારે અંત નથી આવતો. તો અહીંયા આ પણ એક આચરણમાં, વૈષ્ણવના આચરણમાં આવે છે કે ભાવ અને આચરણ ખૂબ જ આપણું જરૂરી છે. અને આ સદાચાર કોર્સ જ એના માટેનો છે. તો ખૂબ જ જરૂરી છે. અને એક સંત વ્યક્તિ દ્વારા બીજા સંત પુરુષ, પરમ પુરુષને પરમાત્મા વિશે જ્યારે પણ આપણે બે વૈષ્ણવ જન મળ્યા હોય ત્યારે હંમેશા ભગવાન અને ભગવાનની જ વાતો થવી જોઈએ, એમના વિશેની ચર્ચા થવી જોઈએ. નહીં કે આપણે બીજી બધી બહારની પોલિટિક્સ છે, જે બી તમારા ઘરમાં જે ચાલતું હોય એના વિશેની ચર્ચા. તો એનો સંગ રહીને આપણે એમના સાથે સંગ રહીને શું શીખ્યા? કશું જ નહીં. આપણે એનામાંથી કશું જ મળવાનું નથી. આપણે જ્યારે પણ ભક્તોને મળીએ, વૈષ્ણવોને મળીએ, તો આપણી ચર્ચાઓ પણ ભગવાનના વિશેની જ હોવી જોઈએ. એ ખૂબ જ જરૂરી છે. આ વૈષ્ણવ એટિકેટ્સ છે. હવે મહેમાનોને આવકારવાની પદ્ધતિ આપણે જાણ્યું હતું. તો સૌથી બેસ્ટ એક્ઝામ્પલ આપણી સમક્ષ છે દ્વારકાધીશ, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે અને એમના મિત્ર સુદામા. માર્ગદર્શક બેસવાની જગ્યા ઓફર કરો. હંમેશા જ્યારે પણ કોઈ પણ આવે, બેસવાની જગ્યા ઓફર કરો, પ્રણામ અર્પણ કરો, પ્રસાદ અર્પણ કરો, મધુર શબ્દો. અને ભગવાને કીધું તમારી પાસે અગર પ્રસાદ નથી, કંઈ આપવા માટે નથી, પણ તમારા મધુર શબ્દો જે મનુષ્યને એટલું કમ્ફર્ટ ફીલ કરાવે કે તમારા ભાવથી, તમારા આચરણથી જ એનું પેટ ભરાઈ જાય. તો આ ખૂબ જ જરૂરી છે. અને બ્રાહ્મણ અથવા સંન્યાસી અતિથિની પૂજા કરો. જ્યારે પણ કોઈ આવે, આપણા ઘરે બ્રાહ્મણ આવે, સંન્યાસી આવે, તો એમની પૂજા કરવી અને એમને એ સ્થાન આપવું એ ખૂબ જ જરૂરી છે. નોકર ચાકરને પણ આવકારવા અને યજમાન મહેમાનો પછી પ્રસાદ લેવો જોઈએ. ક્યારે પણ આપણા આ સંસ્કૃતિ છે, આપણા ઘરમાં પણ એવું જ છે કે ક્યારે પણ કોઈ મહેમાન આવે તો પહેલા એમને આપણે ઓફર કરીએ છીએ અને પછી આપણે ગ્રહણ કરીએ છીએ. તો ક્યારે આપણે એમની સાથે પણ ગ્રહણ કરીએ છીએ, પણ અહીંયા છે કે યજમાન મહેમાન પછી પ્રસાદ લેવો જોઈએ. એમણે લઈ લીધા પછી આપણે એમને કહી શકીએ કે અમે લઈએ છીએ કરીને. ધીસ ઇઝ વોટ વેરી ઇમ્પોર્ટન્ટ. ધીસ ઇઝ અ વૈષ્ણવ એટિકેટ્સ, જે ખૂબ જ જરૂરી છે. કદાચ આપણે ક્યારેક આ બધી વસ્તુ આપણે જાણતા હોઈએ છીએ પણ આપણે ફોલો નથી કરતા. તો જ્યારે આપણે અહીંયા સદાચાર કોર્સમાં આપણે જોડાયા છે ને એના વિશેનું આપણને જ્ઞાન મળી રહ્યું છે, તો કેમ નહીં આપણે શરૂઆત કરીએ અને કરતા પણ હશું. પણ અમુક વસ્તુ આપણે કહેવાય ને જાણતા અજાણતા ભૂલી જતા હોય છે. તો આ બધી વસ્તુ આપણને હંમેશા જ્યારે ભક્તિમાં આવીએ આપણે અને ફોલો કરીએ તો એટલી અંદરથી જ આપણને એવી સારી કહેવાય કે એકદમ ભાવ આવે. અને આપણે જ અને એ ભાવ જ્યારે આપણને આવે તો એવું વાતાવરણ આપણા ઘરમાં પણ ક્રિએટ થઈ જાય કે આપણને જોઈને આપણા બાળકો પણ શીખતા હોય છે. આપણને જોઈને આજુબાજુવાળા જે આપણને જોઈ રહ્યા છે, આપણે અચાનક એવું નથી કે આપણને એક પ્રોસેસ છે, ભક્તિની એક પ્રોસેસ છે, ભક્ત વૈષ્ણવ બનવાની એક પ્રોસેસ છે. અને જ્યારે સામે આપણે જ્યારે 1 માળાથી 2 માળા, 2 માળાથી 3 માળા, અને પછી જેનો એનો સ્વાદ આવતો જાય અને એના પછી આપણામાં આવેલા પરિવર્તનને લોકો જોએ ત્યારે એમને પણ ઈચ્છા થાય, એમને પણ મન થાય આપણી સાથે આવવા માટે, આપણી સાથે જોડાવા માટે. આપણા આચરણ જ આપણે ભગવાનના નામનું પ્રચાર કરે છે. આપણું આચરણ, જેવી રીતના આપણે વૈષ્ણવ આચરણ લઈએ તો સામેવાળું વ્યક્તિ પ્રભાવિત થાય કે અરે વાહ, આનામાં આટલું ચેન્જ આવી ગયું, આટલું બધું આ ભગવાનનું નામ સ્મરણ કરવાથી આટલા બધા ચેન્જીસ આવી ગયા. એના વિચારોની પદ્ધતિ, એમને બધાને બોલાવવાની પદ્ધતિમાં, વિચારોમાં, બધામાં જ ચેન્જીસ આવી ગયા. તો એ આપણું આચરણ જોઈને પણ આકર્ષિત થાય, પ્રભાવિત થાય અને એને પણ એ જ ઈચ્છા થાય કરવાની. એટલે પ્રભુપાદે કીધું છે કે તમારા આચરણથી જ, તમારા બોલવાથી, તમે જે કરો છો એનાથી લોકો પ્રભાવિત થઈને કૃષ્ણ ભાવનામૃતમાં જોડાશે. તો ખૂબ જ જરૂરી છે આપણા માટે આ વૈષ્ણવ એટિકેટ્સ વિશે જાણવું અને એને ફોલો કરવું. ખાલી જાણવું નહીં એ જરૂરી નથી. ભગવાને કીધું છે તમે ભગવદ્ ગીતા વાંચી લો, બરાબર, સમજી લો, પણ એને આચરણમાં ન લો તો તમારું આ ટાઈમ વેસ્ટ છે. એ જ રીતે અહીંયા સદાચાર કોર્સમાં પણ આપણે જે જાણીએ છીએ એને આપણે આચરવાનું છે. આપણા જીવનમાં એ પદ્ધતિ આપણે ઘડતર કરવાનું છે, આપણા બાળકોનું, આપણું.
હરિ બોલ. તો જ્યારે વૈષ્ણવ ઘરેથી રજા લે છે ત્યારે અમુક અંતર સુધી તેનું અનુસરણ કરવું જોઈએ. ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ કોઈ મહેમાન આવે તો આપણે બહાર સુધી જવું નહીં કે એ ગયા અને દરવાજો ઠક કરીને બંધ ના. આ તો ફ્લેટ સિસ્ટમમાં હવે આપણે એવું જ છે. પણ તમે વિચારો કે આપણે કોઈના ઘરે ગયા અને એ જેના ઘરે ગયા હોય એ નીચે સુધી આપણને મૂકવા આવે તો આપણા મનમાં આપણને કેટલું અહોભાવ લાગે એવું. ધીસ ઇઝ અ વૈષ્ણવ એટિકેટ્સ અને એવું બધાના ઘરે થતું હોય છે. ના થતું હોય તો ફોલો કરજો, ખૂબ જ જરૂરી છે. અને બાળકોને પણ કોઈ પણ આવે, ફ્રેન્ડ્સ આવે, ભલે રોજ આવતું હોય પણ એ આપણને એના માટેનું હોવું, એમના માટે એવા ભાવ હોવા ખૂબ જ જરૂરી છે. ધીસ ઇઝ અ વૈષ્ણવ એટિકેટ. અતિથિ, ક્યારે અતિથિ એટલે તિથિ વગર આવે ને, જાણ્યા વગર, કઈ કેવા વગર જ્યારે અતિથિ આપણા ઘરે આવે ને એનો જ્યારે એવા સમયે આપણે ભગવાન કહેવાય કે એવા સમયે જ્યારે કોઈ પણ અતિથિ આપણા ઘરે આવ્યા કે આપણે એમ લાગે અરે હમણાં તો મારે જવાનું હતું બહાર, હવે આ ક્યાંથી આવી ગયો, આવો ભાવ પણ આપણને શું છે કર્મ બંધનમાં બાંધે છે. એટલે ખૂબ જ જરૂરી છે આ વિશે જાણવું કે જ્યારે પણ ઘરમાં અતિથિ એટલે તિથિ વગર, જણાવ્યા વગર કોઈ પણ આવી ગયું તો એ આપણા માટે અતિથિ દેવો ભવ. તો હંમેશા તમને ખબર નથી કે કેવા સ્વરૂપે ભગવાન આપણી પરીક્ષા લેવા આપણા ઘરે આવે અને આપણે કેવી રીતના એમને આવકારશું એના માટેનું પણ એક ખૂબ જ જરૂરી છે. એ આવકારવું એટલા માટે અહીંયા મહેમાનને આવકારવા માટેનું આપણને સૌથી બેસ્ટ એક્ઝામ્પલ ભગવાને આપણને શ્રી કૃષ્ણ ભગવાને સુદામાને દોડતા ગયા, જેમ સાંભળ્યું સુદામા આવ્યા છે અને દોડતા ગયા અને કેવી રીતે એમની આગતા સ્વાગતા કરી. એવો જ ભાવ આપણને પણ બધા માટે હોવું જોઈએ. અને જ્યારે આપણા અતિથિ એમના ઘરે જવા નીકળે ત્યારે એમના 4-5 કદમ જેટલું આપણે ચાલીને એમને બાય કરે. હમણાં તો હવે બધા કારમાં બેસીને જાય તો એ લોકોની કાર ના દેખાય, જતી દૂર સુધી ગઈ ત્યાં સુધી આપણે ત્યાં સુધી ઊભા રહેવું એ પણ એક એટિકેટ્સ છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એ પણ એક એટિકેટ્સ છે કે જ્યાં સુધી એ લોકો એમની કાર ના દેખાય ત્યાં સુધી આપણે ઊભા રહીએ. ક્યારેક આપણે કહીએ ને મમ્મી પપ્પા આવ્યા હોય કે કોઈ ભાઈ બહેન આવ્યો હોય તો આપણે એવું કરતા હોય કે કેટલા વખત પછી મળે ને પછી જતા હોય ત્યારે પણ આપણે ઊભા રહીને જોતા હોય કે ક્યાંક પાછળ વળીને બાય તો નથી કરતું, અને એ લોકો પણ આપણે પાછળ વળીને જોઈશે કે ઊભું છે કોઈ, એવું આપણે એ રિલેટ કરી શકીએ આ વાતને. તો ખૂબ જ જરૂરી છે અને આ છે ધીસ ઇઝ અ વૈષ્ણવ એટિકેટ્સ. તો આપણા દુશ્મનને એટલે કે કોઈ પણ આપણું જે વ્યક્તિ, અણગમતી વ્યક્તિ પણ આવ્યો હોય આપણા ઘરને તો આપણે સમભાવથી એમને આવકારવો જોઈએ. તો એ જ આપણા વ્યવહારને જોઈને પણ એનો પણ વ્યવહાર આપણા તરફ એવો જ થઈ જશે. ગમે તે હોય, કોઈ પણ હોય, એ આપણા માટે શીલા પ્રભુપાદે ખૂબ જ રીતે કહ્યું કે આપણને જોઈને સામેવાળી વ્યક્તિ પ્રભાવિત થશે ને એ પણ શીખશે અને એ વૈષ્ણવ એટિકેટ્સ એના જીવનમાં પણ એક મહત્વનું ભાગ ભજવશે. તો ખૂબ જ જરૂરી છે. તો તમે જો શિષ્ટાચારનું અનુસરણ કરશો તમે લોકો માટે આદર્શ સાબિત થશો. જો તમે પણ શિષ્ટાચારનું અનુસરશો નહીં તમે પણ અધોગતિ પામશો. એટલે કે શું કહેવા માંગે છે અહીંયા, શિષ્ટાચારનું અનુસરણ કરશો. આપણે જો વૈષ્ણવ એટિકેટનું અનુસરણ કરીએ તો આપણે આદર્શ સાબિત થશું. આપણે કોણ છે? આપણે ભક્તો છે ભગવાનના, વિષ્ણુના ભક્ત, વૈષ્ણવ. તો પછી શું છીએ આપણે? તો આ શિષ્ટાચારનું અગર આપણે જ પાલન ના કરીએ તો એક્સપેક્ટેશન આપણું શું થઈ જાય? અધોગતિ પામશો. તો કોણ આપણને જોઈને એ પણ એવું જ વિચારશે ને. તો કોણ શિષ્ટાચારનું પાલન કરશે? તો આપણને આદર્શ પાત્ર, આદર્શ વર્તન એટલે વ્યવહાર, અને આદર્શ ઉપદેશ એટલે કે જ્યારે હું ફોલો કરતી હોઉં તો જ હું તમને કહી શકું. ને તો મને કોઈ રાઈટ જ નથી, હક જ નથી કે આઈ કેન જસ્ટ સજેસ્ટ યુ કે ડુ ધીસ એન્ડ ડુ ધેટ. બરાબર ને? એ ખૂબ જ જરૂરી છે. ધેન ઓનલી યુ વિલ બી અ ગુડ પ્રીચર. તમે સારા વક્તા થઈ શકો છો. તમે બીજાને પણ કહી શકો છો. સ્પેશિયલી જ્યારે પેરેન્ટ્સ, આપણે માતા પિતા થઈને આપણે જ ફોલો ના કરતા હોય અને આપણે બાળકોને કહીએ ચલ માળા કરી લે, 2 માળા કરી લે, 3 માળા કરી લે, પણ આપણામાં જ એવું નથી. અને બાળક આપણને જોઈને શીખે છે. તો અહીંયા પ્રભુપાદ કહેવા માંગે છે કે વૈષ્ણવજનનું કેવું કેરેક્ટર, એનું વર્તન, એ કેવું પાત્ર છે, એના ઉપદેશો, એના સજેશનો જે આપણે બીજાને આપીએ છીએ એ કેવા હોય છે તો જ વૈષ્ણવ પ્રશંસાને પાત્ર ઠરશે. તો ખૂબ જ જરૂરી છે આ કે આદર્શ પાત્ર,
આદર્શ વ્યવહાર વર્તન અને ઉપદેશ જ્યારે આપણે કોઈને બીજાને આપણે ઉપદેશ આપતા હોય તો એ આપણે પણ એને ફોલો કરવું ખૂબ જરૂરી છે. તો શિષ્ટાચારનું પાલન કરવું જરૂરી છે. અહીંયા આપણે આ સેશન 2 પાર્ટ 2 નું આપણું આ સેશન ખતમ થયું અને અને ત્રીજો હવે આ સેકન્ડ પાર્ટ પૂરો થયો. હવે ત્રીજો આપણે નેક્સ્ટ બેચ ચાલુ કરશું. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ હરે હરે કૃષ્ણ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ. તો અમરીશ પ્રભુજી અને નિયતિ માતાજી આપણે બ્રેકઆઉટ રૂમ લઈ લઈએ. તો બ્રેકઆઉટ રૂમમાં કેટલા જણ છે? 10 જણ ચાલશે કે 5 નું ગ્રુપ કરીએ? 10 થશે, વાંધો નહીં. 10 ને પ્રભુજી તમને આવડે છે બ્રેકઆઉટ રૂમ? તો હું હા માતાજી કરું. ક્રિએટ વન ની અંદર એસાઇન ઓટોમેટિકલી કરી દઉં ને હા કે એસાઇન મેન્યુઅલી કરી દઈએ. તો પહેલા એટલે કોણ લેશે ક્લાસ 10 જણામાં? બીજામાં નિયતિ માતાજીને રાખી દો. હા ઓકે. રૂમ 1 માં એસાઇન કરું છું તો એમાં પહેલાથી ABCD વાઇઝ જ જવા દઉં છું. અને પ્રભુજી પહેલું ફર્સ્ટ આચરણ ઉપર રાખશું અને સેકન્ડ ગ્રુપ આપણે પ્રણામ ઉપર રાખીએ. ઓકે માતાજી. એટલે ગ્રુપમાં જે રીતે આપીએ ને? હા, ગ્રુપ 1 એટલે કે આચરણ વિશે. ઓકે. અને 3 ને ગ્રુપ 3 2 6 જશે 7 8 9 અને 10 બરાબર. હા પ્રભુજી. ઓકે. એડ રૂમ અને રૂમ 2 ની અંદર એસાઇન કરી દઈએ. અને મને પ્લીઝ તમે લોકો કહેજો કે હું જો ફાસ્ટ જઈ રહ્યું સ્લો જઈ રહ્યું હોય, કારણ કે આ રિવિઝન હતું એટલે હું ફટાફટ ભૂલી ગઈ. નેક્સ્ટ સેશન શાંતિથી જ થશે. જે નવા જોડાયા હોય એમને ચાટ બોક્સમાં જોયું કે એમને ખ્યાલ નહીં આવ્યો, પણ ઠીક છે. 8 જણા થયા છે અત્યારે તો ગ્રુપમાં લગભગ. હા પ્રભુજી. હા, નિયતિ માતાજી કઈ વાંધો નહીં. કોઈને ના આવડતું હોય પણ આપણે જાણવા મળશે એ ખૂબ જ જરૂરી છે. તો લીવ નહીં કરતા ગ્રુપ. બધાને રૂમ ની અંદર મેસેજ આવે છે કોઈ? ઓકે. જોઈન કરીને. હા, હું કોઈ પણ રૂમ જોઈન કરી શકું છું. ઓકે.
મીન્સ આરામ કરતા હોય એટલે મીન્સ જ્યારે શયન આરતી થઈ જાય ત્યારે પ્રણામ ન કરવો જોઈએ, એ વૈષ્ણવ એટિકેટ્સમાં કહે છે. પ્લસ બીજું કહેવાનું એમનું એવું દરવાજા બંધ. જ્યારે પણ આપણે દીકરાના પ્રણામ દરવાજા કરીએ બંધ હોય ને. હા. તો આપણે એક હાથથી પ્રણામ ના કરવા જોઈએ, બે એક હાથે હાથથી પ્રણામ ના કરવાના. કરવા જોઈએ. એ મીન્સ કૃષ્ણ ભગવાન જોડે પહોંચતું નથી આપણી જે પણ ભક્તિ હોય એ. પછી એમણે જેવી રીતે કીધું કંઈક એવું મને ખબર છે, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી, કે સંપૂર્ણ વસ્ત્રો પહેરીને આપણે જ્યાં પણ જઈએ સેકન્ડ ગ્રુપમાં જઈને પૂછી લઉં છું એ લોકોને કે એમનું ક્લિયર થઈ ગયું છે. હા હા, હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો. અમરીશ પ્રભુજી આવી ગયા છે, એમને પૂછી લો. એક મિનિટ હું આવું. મહેશ પ્રભુજી સેકન્ડ ગ્રુપમાં વાત કરીને આવું. હરે કૃષ્ણ. આપણે તમારે જો તૈયાર થઈ ગયું તો પછી બ્રેકઆઉટ રૂમ પછી એ કરીએ એમ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. તૈયાર છે તમારો રોલ પ્લે કે રીતનું? આમાં એવું છે કે તમારે રોલ પ્લે કરવાનો છે. એક બે ભક્ત ભેગા થયા હોય તો તમારે કઈ રીતે પ્રણામ કરવો, શું કરવો, એ રીતે એક જણા કદાચ નવો ભક્ત હોય ને જૂના ભક્તને પૂછે કે તમે શું કરી રહ્યા છો, કે એ રીતનો એક રોલ પ્લે કરવાનો છે. બરાબર? વિડીયો ઓન રાખીને પ્રણામ કઈ રીતે કરવા, કયા કયા પ્રણામના પ્રકાર છે, એ તમને જે બી પ્રણામ વિશે ખ્યાલ હોય એનો રોલ પ્લે કરવાનો છે આપણે. તો સપોઝ નિકિતા મોદી માતાજી છે, એ છે કે લવ બારોટ પ્રભુજી છે, તો એ કન્વર્સેશન કરવાનું છે ટૂંકમાં એમ. તમારું જે આખું ગ્રુપ છે, ગ્રુપમાં એકબીજાને કન્વર્સેશન કરીને એક નાટક કરતા હોય એ રીતે બતાવવાનું છે. બરોબર છે. બરાબર? હા, તો એ રીતે તૈયાર થઈ ગયું હોય તો તમે મેઇન પેલામાં આવી શકો છો. હવે ત્યાં સુધી બેક આવવા માટે શું કરવાનું પ્રભુ? બેક આવવા માટે હું ક્લોઝ રૂમ કરીશ ને એટલે પાછા પેલામાં આવી જશે લગભગ. ઓકે. અથવા લીવ રૂમ કરશો ને એટલે તમે મેઇનમાં જોઈન થઈ જશો. બરાબર? લીવ રૂમ લખીને આવતું હશે. એન્ડ કરશો ને લીવ ની અંદર થઈને ખાલી રૂમ લીવ કરજો, આખી મીટિંગ લીવ ના કરી દેતા. લીવ મીટિંગ નહીં કરવાનું, લીવ રૂમ કરવાનું છે. આ આસ્ક ફોર હેલ્પ આવે છે, એ બાજુ જવાનું કેવી રીતે જવાનું છે? એમાં આસ્ક ફોર હેલ્પ આવે છે, ના, એમાં કરવાનું જરૂર નથી. ખાલી તમે અચ્છા. લીવ રૂમ લખીને આવશે ને એના પર ક્લિક કરશો એટલે રૂમ લીવ થઈ જશે. એન્ડ મીટિંગ કે લીવ મીટિંગ આવે ને, લીવ મીટિંગ ના કરતા લીવ રૂમ ખાલી કરજો એટલે તમે મેનમાં આવી જશો. અચ્છા, તો શોભા માતાજી, પ્રવીણા માતાજી, લવ પ્રભુજી કેવી રીતે કરશું આપણે? કેવી રીતે? ચેટ બોક્સ માં જવાનું છે. લીવ મીટિંગ ક્યાં છે? હજી લીવ થવાનું જ નથી. પહેલા આપણે આપણી રીતે આ ગોઠવી તમે લેવાનું છે. ક્લિક કરશો ને એટલે ઉપર લીવ આવે છે ને, એટલે લીવ મીટિંગ નહીં કરવાની, લીવ બ્રેકઆઉટ રૂમ કરજો. એ ક્યાં આગળ લખેલું છે પણ લીવ પ્રભુજી? બ્રેકઆઉટ નથી આવતું પ્રભુજી, લીવ જ આવે છે Overhead ડાયરેક્ટ. આવશે. ક્લિક કરીએ છીએ સ્ક્રીન પર તો ઉપર તમે સ્ક્રીન પર ક્લિક કરશો ને એટલે લાલ કલર Room ની લીવ two લખીને આવે આવશે. છે. લીવ પર ક્લિક કરશો ને એટલે બે ઓપ્શન આવશે તમારા. એક લીવ મીટિંગ આવશે અને એક લીવ બ્રેકઆઉટ રૂમ. હા, હા. લીવ બ્રેકઆઉટ રૂમ તમારું હાઇલાઇટ થયેલું અચ્છા, હશે. લીવ બ્રેકઆઉટ. હા હા, બરાબર? ત્યાંથી આવી જશે. Can anyone કોનો mic unmute છે? હરે કૃષ્ણ. કોઈનું માઇક અનમ્યુટ છે, પ્લીઝ મ્યુટ કરો તમારું માઇક. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ નિકિતા માતાજી, કેમ છો? હરે બસ મજામાં. કેમ છો તમે? યસ, મજામાં. ભક્તિ વિક્ષા પછી આપણે આજે મળ્યા. ખૂબ આનંદ થયો. બધાનો વિડીયો ઓન છે ને, અને મેં જયારે ગ્રુપ બ્રેકઆઉટ 1 રૂમમાં ગઈ, બ્રેકઆઉટ 2 રૂમમાં ગઈ અને ડિસ્કશન જોયા અને ચર્ચાઓ જોઈ, એમાં ખૂબ જ આનંદ થયો કે આપણે મળીને ડિસ્કસ કરી રહ્યા છે અને વૈષ્ણવ એટિકેટ શું છે અને કેવી રીતના આપણે એકબીજાને મળીએ ત્યારે કેવું આપણે પોતાના વિચારોની આપલે કરીને નવું જાણવા મળે સ્પેશિયલી, અને આપણે કેટલું જાણીએ છીએ એના વિશેની પણ આપણે ચર્ચા કરીએ ત્યારે એક ઇન્ટરેક્ટિવ સેશન થઈ જાય.
અને એમાંથી આપણે ખૂબ જ જાણી શકીએ છીએ ઘણું બધું. અહીંયા અમરીશ પ્રભુજી, અહીંયા જતીન પ્રભુજીનો કોઈ એમ કઈ હેલ્પ જોઈએ છે? હું હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર તમારો આમાં જોડાવા માટે, કારણ કે મને ખૂબ જ આનંદ થયો બધાને એક સાથે ઇન્ટરેક્શન કરતા જોઈને, કે ચર્ચા કરીએ અને વિચારોની આપલે થાય અને નવું નવું જાણવા મળે. તો પહેલું ગ્રુપ જે છે એ પ્લીઝ આગળ આવે અને તમારું જે પણ તમે સ્કિટ રેડી કર્યું હોય એનું પ્રેઝન્ટેશન કરો. હરે બોલ. હરે કૃષ્ણ માતાજી. હરે મેં કૃષ્ણ. વૈષ્ણવ એટિકેટ્સ ની અંદર ગ્રુપ 1 વાળા લગભગ બધા કેમેરો ને બધા ઓન કરી દેજો. હરે કૃષ્ણ. કોઈના બે ડિવાઇસ એક સાથે ઓકે. હરે કૃષ્ણ. પ્રભુજી, તમારે એક માઇક મ્યુટ કરવું પડશે. તમારું મેઇન લેપટોપ થી રેકોર્ડિંગ થઈ રહી છે, તો તમારે મોબાઈલ નું મ્યુટ કરીને સ્લો વોલ્યુમ કરી દો, લો વોલ્યુમ કરી દો એનું મોબાઈલ નું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ અલ્પા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. તો પ્રભુજી, મને એ જાણવું હતું કે વૈષ્ણવોનું પરિધાન શું હોય છે? વૈષ્ણવ જયારે ટેમ્પલમાં જાય ત્યારે કેવું પરિધાન કરીને જાય છે? હરે કૃષ્ણ માતાજી. આની અંદર જનરલી આપણે કોઈ વેસ્ટર્ન કલ્ચરનો કે એનો વિરોધ તો નથી કરતા શ્રીલ પ્રભુપાદજી, પણ વધારે ભારતીયો માટે તો આપણે ધોતી કુર્તુનો આગ્રહ વધારે રાખીએ છીએ કે મંદિરમાં ખાસ જતા હોય ત્યારે. પરંતુ જીન્સ કે ટી શર્ટ કે એવું તો ખાસ ના પહેરવું જોઈએ, અને ખાસ કરીને આપણા અંગો પણ દેખાય એ રીતનું ના પહેરવું જોઈએ. બાકી તમે લેડીઝ હોય તો એમાં સારી કે ડ્રેસ પહેરીને તમે જઈ શકો છો, અને જેન્ટ્સ હોય તો પેન્ટ શર્ટ છે કે ધોતી કુર્તા છે કે એ રીતનું વધારે. અને દીક્ષિતો હોય તો જનરલી ધોતી કુર્તા વધારે પહેરતા હોય છે લોકો. યસ પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. આપ મ્યુટ છો પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે જે ભગવાનની આરતી કરતા હોઈએ છીએ, જનરલી અત્યારે તો આપણે જે જે કાના કાળા જે આરતી છે એ જ કરીએ છીએ અને એના નામ લઈએ. બાકી આપણે જે આપણી જે પરંપરા હરે કૃષ્ણ જે ઇસ્કોનની પરંપરા મુજબ જે આરતી કઈ રીતે થઈ છે? તો જનરલી છે આપણે સવારે મંગળા આરતી થતી હોય છે, એમાં સંસાર દાવા નલ લીડે લોકા એ રીતની આખી આરતી છે. પછી એની અંદર શરૂઆતમાં આપણે તમે હમણાં જે પૂછતા હતા કે ઘરે આરતી કરતા તો કઈ રીતે કરવાના, તમે ઘરે જે કરો છો એ કરતા રહો, વાંધો નહીં. અને એમાં આપણે એડ કરવાના છે અમુક શ્લોકો જે આપણે સવારની છે સંસાર દાવા નળવાળી એ મંગળા આરતી વખતે તમે કરી શકો છો. પછી શણગાર આરતી છે એ વખતે કરી શકો છો. પછી ગુરુ પૂજા વખતે પણ કરી શકો છો.
પણ ઘરમાં જનરલી આ બધું ના હોય, તમારે કૃષ્ણની કે એની મૂર્તિ હોય કે ફોટો હોય, તેમાં તમે પહેલા અગરબત્તીથી કરી શકો, પછી દીવાથી કરી શકો અને પછી પુષ્પથી. આ મિનિમમ 3 વસ્તુ રિક્વાયર્ડ છે, એ તમે કરી શકો છો. જો શંખ હોય તો તમે શંખનાદ પણ કરી શકો છો શરૂઆતમાં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી પૂછવું તો શંખ મીન્સ જેન્ટ્સ ને જ વગાડવો જોઈએ કે લેડીઝ પણ વગાડી શકે એમ? માતાજી, બંગાળ ને કલકત્તા બાજુ તો શંખ લેડીઝ પણ વગાડતા હોય છે, પણ જનરલી આપણા મંદિરોમાં જે વિગ્રહની પૂજા છે એ જેન્ટ્સ જ કરતા હોય છે, અને એટલા માટે જેન્ટ્સ જ વગાડે છે. સપોઝ ઘરમાં છે આપણી પાસે શંખ હોય તો એટલે વગાડી શકીએ ખરા કે? વગાડી શકાય. વગાડી શકાય ને? વગાડી શકાય. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. તો માતાજી, અમે આ રીતે 2-3 ક્વેશ્ચન ડિસ્કસ કર્યા હતા. હવે ગ્રુપ 2. હરી બોલ. ખૂબ ખૂબ આભાર તમારો. ખૂબ આભાર. ગ્રુપ 2 કોણ? નિકિતા માતાજી તમારું હતું ને ગ્રુપ 2? નિકિતા એટલે હું માતાજી. મારા ઘરે મહેમાન હતા ને એટલે હું પાછળથી જોઈન થઈ, તો પ્રણામ વિશે અમને લોકોને અમારા ગ્રુપમાં આટલું હતું એમ. હા. તો કોણ બોલવાનું છે એના વિશે? મારા ખ્યાલથી શોભા માતાજી બોલો તમે. કેવી રીતે? પ્રણામના 3 પ્રકાર છે. એક દંડવત પ્રણામ, જેને અષ્ટાંગ પ્રણામ પણ કહેવાય છે. બીજા છે પંચાંગ પ્રણામ, જેમાં 5 અંગોનો સમાવેશ થાય છે. અને ત્રીજા શરણાગતના પ્રણામ છે. આપણે જે હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ મંત્ર બોલીએ છીએ, એ 3 પ્રણામનું મને અત્યારે યાદ છે. અને આપણે વિગ્રહની સામે ડાબી બાજુ આપણું હૃદય રહે તે રીતે પ્રણામ કરવા, એટલી મને ખબર છે. વધારે લવ બારોટજી કે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી તમે મ્યુટ પર છો. હા. હરે કૃષ્ણ કલ્પના માતાજી. હરે કૃષ્ણ. પ્રણામ કરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ? મીન્સ કઈ કરતી વખતે ટાળવા માટેના પ્રણામ કરતી વખતે ટાળવા માટેના ઉલ્લંઘનોની આપણે ચર્ચા કરી, જેમાં આપણે એવા પોઈન્ટ ડિસ્કસ કર્યા કે જ્યારે ભગવાન આરામ કરતા હોય, એટલે મીન્સ શયન આરતી થઈ જાય પછી જે આપણે ભગવાનના કર્ટેન બંધ થઈ જાય પછી ત્યારે પ્રણામ ના કરવા જોઈએ. પછી સેકન્ડ પોઈન્ટ એ આપણે ડિસ્કસ કર્યો કે પ્રણામ એક હાથથી ના કરવા જોઈએ, ઓલવેઝ 2 હાથ જોડીને જ ભગવાનને પ્રણામ કરવા જોઈએ. પછી પ્રણામ કરતી વખતે આપણે પૂર્ણ વસ્ત્રો પહેરીને પ્રણામ કરવા જોઈએ. પૂર્ણ વસ્ત્રો પહેરીને, કે તમે જે રીતે ડિસ્કસ કર્યું કે 3/4 હોય કે એવું કશું નહીં, કે ધોતી કુર્તા કે આપણો જે ટ્રેડિશનલ પહેરવેશ છે એ રીતે જ આપણે મંદિરમાં શરણાગતિથી ભગવાનને પ્રણામ કરવા જોઈએ. અને આપણે જ્યારે પણ ભગવાનને પ્રણામ કરીએ ત્યારે આપણે મહામંત્રનો જપ કે કોઈ જપ કરતી વખતે શાંતિથી એ પ્રણામ કરવા જોઈએ. કોઈને હજી કઈ ઉમેરવું હોય કે પોતાનું કઈ કેવું હોય? કારણ કે હજી પણ હતું કે આપણે કયું મંત્ર બોલવું જોઈએ જયારે આપણે શ્રી કૃષ્ણજીના વિગ્રહને આપણે જયારે પ્રણામ કરીએ? હરે કૃષ્ણ માતાજી. હે ગોપીશ ગોપિકા કાંત. હા, હરી બોલ. તો એ તમને બધાને યાદ હોવો જોઈએ. આપણે જયારે પણ જઈએ તો હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપીશ ગોપિકા કાંત. રાધાકાંતા નમસ્તે. ખૂબ જ જરૂરી છે આપણને. પછી ગુરુ મંત્ર જયારે આપણે શીલા પ્રભુપાદને પ્રણામ કરીએ ત્યારે કયો મંત્ર કહેવાય છે? હું બોલું માતાજી? બોલો. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચલિત શૂન્યવાદી પાશ્ચાત્ય દેશાત્રારિણી. તો ખૂબ જ જરૂરી છે. હરે કૃષ્ણ. તો આપણને આ ખૂબ જરૂરી છે, કારણ કે નવા હોય તો આપણને ખબર નથી હોતી. મને પોતાને નથી ખબર. હું ઇસ્કોન તો જતી હતી, પણ પ્રણામ જેવી રીતના એ લોકો કરે આપણને તો ખબર નહીં. આપણે તો સીધું આપણે મંદિરે જતા તો આપણે તો હંમેશા આવી રીતના પ્રણામ કરીએ, નમન કરીએ.
પણ જ્યારે જ્યારે ઇસ્કોનમાં આવ્યા અંદર વૈષ્ણવજનો સાથે મળ્યા તો એ લોકોની એટિકેટ્સ કેવી છે, તિલક કરવાનું પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તિલક પણ આપણે કરવું તો સારું, એનો આપણને લાભ ખૂબ મળે. એનું આપણે આગળના અધ્યાયમાં આવશે. નેક્સ્ટ વીક આપણે ક્લીનલીનેસ પર છે. જમવાથી લઈને આપણે પોશાકથી લઈને આપણે જ્યારે માળા કરવા બેસીએ એ જગ્યા પણ આપણા માટે ખૂબ મહત્વની છે. એના વિશે ચર્ચા કરશું. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને નેક્સ્ટ વીક આપણે સ્ટાર્ટિંગમાં ભજન લઈશું, પછી થર્ડ સેશન પાર્ટ 3 ની ચર્ચા કરશું એમાં શું છે, અને બીજું આપણા ક્વેશ્ચન આન્સર્સ. તમારા મનમાં કોઈ પણ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો હમણાં, તો આપણે લઈ લઈએ કોઈ પણ, કારણ કે ઘણું નવું હોય એટલે આપણને ખબર ન હોય તો તમને તમારા મનમાં હું આપી શકું તો આજે આપીશ, ને તો પછી મારા જે સેન્ટર હેડ છે એમને પૂછીને પણ તમને તમારા ઉત્તર આપવાની હું કોશિશ કરીશ. હરી બોલ. કોઈને ક્વેશ્ચન્સ છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, હમણાં અમે ડિસ્કસ કરતા હતા કે આપણે મંદિરમાં જઈએ ત્યારે ભગવાનને પહેલા પ્રણામ કરવાનું હોય છે, પછી ગુરુને પ્રણામ કરવાનું હોય છે. તો ભગવાનને પ્રણામ કરતી વખતે કયા મંત્ર બોલવાના? એ વિગ્રહની ને એ જ આપણે ચર્ચા કરી હમણાં. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંતા રાધા કાંતા નમોસ્તુતે. શ્રી કૃષ્ણના વિગ્રહને આપણે જ્યારે પ્રણામ કરીએ ત્યારે આ મંત્ર બોલવાનું હોય છે. એ રામ ભગવાન અને ગૌરનિતાઈના વિગ્રહ એમના પણ અલગ છે. તો હું એ તમને આપણે અમરીશ પ્રભુજી, હા, ભગવદ ગીતા જો એમની જોડે હશે યથારૂપ, એમાં હા, મંગલાચરણ ની અંદર બધા જ મંત્રો આપેલા છે. બરાબર. જી માતાજી. તો પ્રભુજી આપણે એક કામ કરશું કે આપણે છે ને એક વિગ્રહ અને કયા શું છે એને એક પ્રોપર સ્પેસિફિક કરીને સ્લાઇડ બનાવીને આપણે શેર કરી શકીએ. તો નવા આવ્યા હોય ગ્રુપમાં મૂકી દેજો ગ્રુપમાં મૂકી દઈશું. એટલે હું એમ કહેતી હતી કે માતાજી, કે જેમ આ તમે જેમ કીધું ને કે તો પ્રાર્થના સમજો મંદિર એવી રીતે એક સિક્વન્સમાં મોકલશો ને તો આપણે સમજો મંદિર ગયા ઇસ્કોન મંદિર, તો આપણો આ ગ્રુપ નું હોય ને તો સમજો અમે ત્યાં જઈને ખોલીને આપણે વાંચી શકીએ, સપોઝ યાદ ના હોય તો. બરાબર છે. હા, અને આપણે જ્યારે અને હજી એક છે કે આપણે છે ને જાણતા તુલસી માતાને જ્યારે આપણે પાણી ચડાવતા હોય છે, તમે જોયું છે કે પહેલા કેવી રીતના પાણી ચડાવે છે? શું કરવાનું હોય પહેલા? ના, નહીં ને? ત્યારે પણ આપણે પહેલા છે ને જ્યારે પણ આપણે પાણી એમની પાસેથી લેતા હોય, પાણી લઈને પહેલા પોતાના હાથને સાફ કરવાનું, પછી જ પાણી ચડાવાય છે. એને તો એ અપરાધ છે. કોઈ તમારા એ વૈષ્ણવ એટિકેટ્સમાં પહેલું જ જ્યારે પણ આપણે તુલસી માતાજીને આપણે પાણી ચડાવીએ તો પહેલા તમે જોજો, મંગલા આરતી વખતે જ્યારે પણ તમે જોડાતા હો તો પહેલા પોતાના હાથને એ થોડું છાંટે, પછી ચડાવે. તો એ ખૂબ જ જરૂરી છે. આટલી ઝીણી બધી વાતો છે એ આપણને જાણવી ખૂબ જ આવશ્યક છે. અને કારણ કે આપણે ઇસ્કોન મંદિરમાં છે ને જાણતા આપણે જઈએ તો એ લોકોને ખબર પડી જાય કે આને ખબર નથી, પણ આપણે આટલા વર્ષોથી આપણે છીએ તો આપણને આટલું જ્ઞાન આપણને ખબર હોવી જોઈએ. તો આપણે જ્યારે પણ તુલસી માતાને પાણી ચડાવીએ, અને પરિક્રમા પણ 4 કરવાની હોય છે એ તો ખબર છે બધાને, કે કૃષ્ણ ભગવાનની પણ જ્યારે પણ આપણે ટેમ્પલમાં જઈએ તો પ્રદક્ષિણા આપણે કરતા હોય તો 4 પૂર્ણ 4 કરવાની, અને એનું પણ ખૂબ મહત્વ છે. એ પણ બહુ જ શુભ છે આપણા માટે. અને માતા અને તુલસી માતા, જો તમારા ઘરે તુલસીજી નહીં હોય તો પ્લીઝ વસાવી લેજો બધા. અને એની પરિક્રમા કરવીને તો આપણા જીવનમાં પણ તુલસી માતા ભક્ત મોટા ભક્ત છે ભગવાનના. એમના સિવાય આપણે કહીએ ને ભોગમાં પણ આપણે તુલસી માતાને ધરાવીને જ આપણે ભગવાન ગ્રહણ કરે છે. તો હોવી ખૂબ જ જરૂરી છે. હરે કૃષ્ણ. કોઈને ક્વેશ્ચન છે? હજી મને એટલું તુલસી માતાજીનું ખૂબ ઓલું હતું કે આપણે આપણા ઘરમાં પણ તુલસી માતા છે, તેને પણ આપણે છે ને પાણી ધરાવવાનું પહેલા હાથ ધોઈને પછી જ આપણે એમને એક બે કહેવાય ને કે ઘણા બધા જણ છે, આપણે ઘરમાં ઘણા બધા જણ છીએ તો તુલસી માતાને ઓવર પાણી પણ નથી નાખવાનું, એટલે એક બે ચમચી જ નાખવાનું.
કારણ કે બધા જો મારા ઘરમાં 8 સભ્ય હોય તો 8 સભ્ય આટલું પાણી નાખે તો પછી તુલસી માતાજીને એટલું બધું પાણીની જરૂર નથી હોતી. તો મંદિરમાં તો કેટલા બધા જણ આવતા હોય, તો એટલે જ આટલી નાની ચણામૃત જેટલી એકદમ જ નાની ચમચી હોય એનાથી જ એ લોકો પાણી આપતા હોય કે પછી પાણી એના માટે સફાઈ થઈ જાય, એક જણ આપી શકે એટલું જ. તો આપણે પણ એનું ખાસ ધ્યાન આપવાનું છે આ બધી વાતોનું. હરી બોલ. બીજું કોઈ એક પૂછવું તો માતાજી કે જેમ એટલે હું તુલસી માતાને પાણી ચડાવું છું ને ત્યારે તુલસી સ્ત્રી સખી સેવા પાપા તો એ મંત્ર બોલી શકીએ કે આપણો જે મંત્ર છે એ બોલવો જરૂરી છે? તમે જો તુલસી માતાનું હું વર્ષોથી એ મંત્ર બોલું છું. હા, તો તમે એ બોલો, એની સાથે સાથે આપણું જે તુલસી માતાજીને આપણે જે આરતી કરીએ છીએ એ, અને જે આપણે પરિક્રમા કરવાનું છે ને એ પણ તુલસી કઈ છે, આનિકાની આનિકાની જપાપાની બ્રહ્મ હા, એ ચાર વાર બોલવાનું જેટલી વાર તમે પરિક્રમા કરો ને તો અગર તમારા ઘરમાં એવું લાગે કે તમને પરિક્રમા કરવી અશક્ય છે તો તમે 4 વાર પોતે જ એ જ જગ્યામાં ઉભા રહીને 4 વાર ફરી લો. અને જ્યારે એવું હોય છે કે બહુ ઇસ્કોનમાં બહુ ગર્દી હોય છે, એકદમ ક્યારેક આપણને પ્રદક્ષિણા કરવાની પણ તક નથી મળતી, તો આપણે ભગવાનના વિગ્રહ સામે પણ 4 વાર આપણે પરિક્રમા કરી લેવાની. એટલું આપણે કરવું જોઈએ, જરૂરી છે. તો આપણે વૈષ્ણવ એટિકેટ્સમાં એ પણ આવી જાય છે અને ઘણું બધું છે જેની આપણે, અને તમારા મનમાં જેટલા પણ સવાલો હોય પ્લીઝ શેર કરજો. તો આપણે એકબીજા, જો મને નહીં ખબર હોય પણ આપણે એટલા તો જાણકાર છે જ બધા કે વિચારોની આપલે અને પ્રશ્નો ઉત્તરો સારી રીતે થઈ શકે. તો ખૂબ જ આભાર તમારો બધાનો. કોઈને હજી કોઈને માતાજી તમારો આભાર, તમે આટલું સરસ સમજાવો છો અમને. શીલા પ્રભુપાદની અને ધર્મેશ પ્રભુની કૃપા છે કે જેનાથી મને નહોતી ખબર એટલી બધી. મેં જયારે સદાચારનું આ કોર્સ પૂરો જોયો એના પછીનું ખૂબ જ બદલાવ આવ્યા ઘણા બધા. એટલે હું એમના આશીર્વાદથી, શીલા પ્રભુપાદના આશીર્વાદથી આપણે અહીંયા આજની ચર્ચા પૂર્ણ કરી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત